શ્રી માત્રા દેવી પૂજક માતંગ શૈક્ષણિક ટ્રસ્ટ દ્વારા શ્રી માત્રા દેવી જાત્ર પેઢીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના શ્રી માત્રા દેવી શક્તિધામ ખાતે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને બે દિવસીય કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. આજે સવારે ભવ્ય શોભાયાત્રા, શ્રી માત્રા દેવી પૂજન, નૈવેદ તેમજ મહાપ્રસાદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માતંગ વેરસી રામજી લાલણ ગામ જરૂવાલા, આજે અમારો અહીં માત્રા દેવીનો અષ્ટમીના દિવસે ખાસ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ચૈત્ર નવરાત્રાના અમારા માતંગ સમુદાયમાં એક વિશિષ્ટ મહત્ત્વ ધરાવે છે. જે સ્થાન અને જે સ્થળ ઉપર આપણે ઊભેલા છીએ 800 વર્ષ જેટલું પ્રાચીન છે. કચ્છના માન ભવિષ્યવેતા પૂજ્ય શ્રી મામઈદેવે આ આદ્ય સ્થાનક શક્તિદેવીનું પોતાના સ્વહસ્તે સ્થાપિત કરેલું છે, જેને 800 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. અહીંની ઐતિહાસિક પરંપરા પ્રમાણે જો જણાવું તો 1935માં જ્યારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી કચ્છની મુલાકાતે આવેલા ત્યારે જે સ્થાન પર અત્યારે આપણે ઊભેલા છીએ અને જે મંદિર જોઈ શકીએ છીએ તે જગ્યાએ એક ઓટો હતો, મોટો ઓટલો. આ ઓટલા ઉપર જ શ્રી ગાંધીજી રાષ્ટ્રપિતા શ્રી બેસી અને અહીં રામધૂન બોલાવેલી. આ ઉપરાંત આની જે ઐતિહાસિકતા છે, જે કચ્છના મહારાવશ્રીઓ જ્યારે રાજગાદી પર બેસે છે અને રાજ્યાભિષેક કરવામાં આવે છે ત્યારે રાજતિલક વિધિ અને પાગ વિધિ સ્વરૂપે સૌપ્રથમ પાગ આ માત્રા દેવીના સ્થાનક ઉપર બાંધવામાં આવે છે. અહીંથી સામૈયાના રૂપે પછી નીકળી અને મહારાવશ્રીના જ્યાં મહેલની અંદર જ્યાં ટીલામેળી નામકનું સ્થાન છે ત્યાં જાય છે, જ્યાં ટીલામેળીમાં પહેલેથી બધી વ્યવસ્થા કરી રાખવામાં આવે છે ત્યાં તેમણે રાજતિલક વિધિ કરવામાં માતંગના હસ્તે કરવામાં આવે છે. આ માતંગ જે પરિવાર છે તે ભુજમાં જ રહે છે, જે ખાસ રાજતિલાટ પરિવાર તરીકે ઓળખાય છે. છેલ્લે શ્રી મદનસિંહજી સાહેબ જે જ્યારે રાજાશાહી જતી અને રાજટીલે બેઠા ત્યારે શ્રી માતંગ લધુ ગીગા એમને રાજતિલક કરીને રાજટીલે બેસાડેલા. ત્યારબાદ જ્યારે મહારાવ શ્રી મદનસિંહજી રાજતિલક પર બેઠા ત્યારે પણ ગીગા માતંગે જ રાજતિલક કરેલું. અને હાલના વર્તમાન રાજવી શ્રી પ્રાગમદજી સાહેબ ત્રીજા જ્યારે ગાદી ઉપર બેઠા ત્યારે એના જ માતંગ લધુના દીકરા શ્રી જગુ લધુ માતંગ એમણે રાજતિલક કરેલું. એટલે આ સ્થાનક જે છે એ રાષ્ટ્રપિતા, રાજતિલક, રાજપરિવાર આવી રીતે અનેક રીતે જોડાયેલું છે. રાજતિલક વિધિ થઈ ગયા પછી જે મહારાવશ્રીઓ છે તે અહીંયા સામાન્ય રીતે દર્શન કરવા માટે આવે છે અને પછી ત્રણઝાર નામક સ્થાનક પર દર્શન કરવા માટે જાય છે, એવી અહીંની રાજકીય અને ઐતિહાસિક એની ભૂમિકા છે. આજના આયોજનમાં રાત્રે ખાસ પૂજ્ય શ્રી મામઈદેવની જ્ઞાનવાણીનું કથન કરવામાં આવેલું, પછી માતાજીની 108 દીવાની મહાઆરતી રાખવામાં આવેલી, અહીં પધારેલા મહાનુભાવોશ્રીઓનું ખાસ સ્વાગત કરવામાં આવેલું. મહાનુભાવોશ્રીમાં શ્રી વિનોદભાઈ, ભુજના નગરપતિ સાહેબ શ્રી હાથી સાહેબ અને ભુજ નગરપાલિકાના ચેરમેન ને ભાજપના શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજા વગેરે મહાનુભાવોશ્રીઓ અહીં પધારેલા હતા. આ સિવાય પૂરા કચ્છભરમાં જે માતંગ વડીલજનો રહે છે એ બધા પધારેલા હતા, જેમનું સ્વાગત કરવામાં આવેલું. અને આ જે આયોજન કરવામાં આવેલું, જે આયોજનનું તમામે તમામ સંચાલન માત્રા દેવી શૈક્ષણિક સેવા ટ્રસ્ટ વતીથી અમારા માતંગ ભાઈયાત શ્રી ગામ જુરાના હરજી દેવજી માતંગે બધું સંભાળેલું.